બેટા જગમાલ, દીકરા જીવન, મને અત્યારે યાદ કરવાનું કારણ? અરે માં, જગમાલને તો સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં. બેટા જગમાલ, જીવન સાચું કહે છે. ગોમતને તું ભૂલી જા દીકરા. અરે મારી કળની દેવમાં મેરડી, એને કેમ કરી ભૂલાય? ઈ તો મારો ભવ ભવનો સાથ છે. બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ? અરે માં, મારી ગોમત ન માગતી, ગોમત સિવાય તમારી 1000 વાત માનવા તૈયાર છો. ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં 1.25 લાખની મેઘાડંબર ચુંદડિયું છે. તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ. ભલે માં, અત્યારે જ હું ધોળકા જાઉં છું અને 1.25 લાખના મેઘાડંબરની ચુંદડીઓ છે, જરૂર તમને ઓઢાડીશ. સોરિયું કરવા હાલ્યો તારો સગમાલ, સોરિયું કરવા હાલ્યો તારો સગમાલ. હે માં મેરડી, તારા નામની મૂઠ નાખું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિંદ્રાને આધીન થઈ જાય. હા, કેવા 1.25 લાખના મેઘાડમર છે. એક છે લાખનું, એક છે 1.25 લાખનું. લાખનું છે એમાં મેલડી હાટું, 1.25 લાખનું છે એ મારી ગોમતને ઓઢાડીશ. આ મેઘાડમર ચૂંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે. લ્યો માં મેઘાડમર. પણ બેટા, આ તો લાખનું મેઘાડંબર છે. તું 1.25 લાખના મેઘાડંબરનું શું કરીશ? અરે માં, આ લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 1.25 લાખનું મેઘાડમર છે એ તો મારી ગોમત ઓઢશે. પણ જગમાલ, મેઘાડંબર લેવા તો તને મેં મોકલો તો 1.25 લાખનું તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમતને ઓઢાડ. અરે માં, લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 1.25 લાખનું મેઘાડમર ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આળે તો કેવી રૂડી લાગે. પણ બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારું કહ્યું તું માન બેટા. અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત. તો સાંભળ જગમાલ, તારી આ જીદનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા નથી. હે ધોળકાના રાજા, તું સૂતો હોય તો જાગજે. હું તને ચેતવવા આવી છું રાજન. જગમાલ તારે ત્યાં મેઘાડંબરની ચુંદડીની ચોરી કરવા આવશે. હું માં મેલડી તને સપને આવીને કહું છું કે નિંદરમાંથી જાગને આ ચોરી થાતી રોક. કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કીધું કે જગમાલ આપણા રાજની અંદર ચોરી કરવા આવે છે.